બેન શું નામ તમારું? મંજુબેન. તમે ક્યાં ગામથી આવો છો? મોટી પાણી. શું તકલીફ હતી તમને? કમરનો દુખાવો. કેટલા વર્ષથી હતો દુખાવો? 20 વર્ષથી. તમને 20 વર્ષથી દુખાવો હતો. હા. તમે આસ્થા કેરમાં કેટલી વાર સારવાર લીધી? ત્રીજી વાર. તમને કેમ છે અત્યારે? સારું, ઘણું સારું છે. કમરનો દુખાવો મટી ગયો અને બહુ રાહત છે. મને હલકી થઈ ગયું, થોડું કામ થાય મારી પેલા તમારે આમ હાલચાલ ને માંથી એવું થતું કે આમ તૂટા રહેતા કે એવું કોઈ વસ્તુ? ના ના, હાલચાલ ન થાય. હાલચાલ ન થતું. હવે આમ વ્યવસ્થિત થઈ ગયું ને તમને? વ્યવસ્થિત થઈ ગયો, થોડુંક હલાય છે મારી. ઘણી રાહત થઈ. સરસ.